વિદ્યાર્થી મિત્રો, આલ્ફા એકેડમીમાં તમારું સ્વાગત છે। જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, જો તમે 10મા ધોરણમાં અભ્યાસ કરતા હોય તો નીચે આપેલી લિંક દ્વારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરો કે જેથી તમને ચેનલની અપડેટ મળતી રહે તથા અમારા દ્વારા લેવામાં આવતી એક્ઝામ પણ આપી શકો। તો ચાલો હવે આપણે લેક્ચર શરૂ કરીએ। વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે દ્વિઘાત સમીકરણ કઈ રીતે બનાવવું એ આપણે જોયું। હવે આપણે આ લેક્ચરમાં એ જે દ્વિઘાત સમીકરણ બન્યા એને ઉકેલવા માટે જુદી જુદી રીતો છે, એમાંથી અવયવીકરણની જે રીત છે એને આપણે આ લેક્ચરમાં જોવાની છે। તો ચાલો આપણે શરૂ કરીએ। તો આપણે જાણીએ કે સમીકરણનો ઉકેલ કોને કહેવાય। તો સમીકરણનો ઉકેલ એને કહેવાય કે જ્યારે આપણે સમીકરણની અંદર એવી વાસ્તવિક સંખ્યા મૂકીએ, કોની જગ્યાએ તો કે ચલની જગ્યાએ એવી વાસ્તવિક સંખ્યા મૂકવામાં આવે કે જેથી સમીકરણનું મૂલ્ય હોય એટલે કે સમીકરણની જે કિંમત હોય એ કેટલી થઈ જાય 0। તો એ જે આપણને વાસ્તવિક સંખ્યા મળે એ સમીકરણનું બીજ કહેવાય અથવા તો સમીકરણનો ઉકેલ કહેવાય। તો આપણે જોઈએ વ્યાપક રીતે જો a આલ્ફાનો વર્ગ વત્તા b આલ્ફા વત્તા c બરાબર 0 હોય તો વાસ્તવિક સંખ્યા આલ્ફા એ દ્વિઘાત સમીકરણ ax નો વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 જ્યાં a ડઝ નોટ ઇક્વલ ટુ 0 નું બીજ કહેવાય। એટલે એનો મતલબ શું છે કે આપણે દ્વિઘાત સમીકરણની વાત કરી રહ્યા છીએ તો આપણે કયા સમીકરણનું વ્યાપક સૂત્ર વાપર્યું? જો દ્વિઘાત સમીકરણનું વ્યાપક સૂત્ર આપણે વાપર્યું, બરાબર। જેનો આનો મતલબ શું છે કે આપણે વાસ્તવિક સંખ્યા એવી મૂકી દ્વિઘાત સમીકરણની અંદર કે જેથી આપણને એની કિંમત કેટલી મળી 0। તો આપણું જે વાસ્તવિક સંખ્યા આપણે જે મૂકી એટલે કે આપણી જે વાસ્તવિક સંખ્યા આલ્ફા છે એ દ્વિઘાત સમીકરણનું શું કહેવાય? બીજ કહેવાય। અથવા તો આપણે એ પણ કહીએ કે x બરાબર આપણે આલ્ફા લીધું એ દ્વિઘાત સમીકરણનો ઉકેલ છે, અથવા તો એવું પણ કહીએ કે દ્વિઘાત સમીકરણનું સમાધાન કરે છે। કોણ દ્વિઘાત સમીકરણનું સમાધાન કરે છે? તો કે આલ્ફા। ખબર પડી વિદ્યાર્થી મિત્રો? એવી જ રીતે જ્યારે દ્વિઘાત બહુપદી હોય, બરાબર, ax નો વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્ય તથા દ્વિઘાત સમીકરણ ax નો વર્ગ વત્તા bx વત્તા c ના બીજ સમાન હોય છે। એટલે કે શૂન્યો અને બીજ કેવા હોય છે? સમાન હોય છે। કેવા? સમાન। કેમ? તો કે શૂન્ય એટલે જ બહુપદીનું બીજ, બરાબર છે। તો હવે આપણે સ્વાધ્યાય 4.2 ની શરૂઆત કરીએ। સ્વાધ્યાય 4.2 માં પ્રશ્ન નંબર 1 આપણને શું કહેવામાં આવેલો છે? નીચે આપેલ સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતથી મેળવો। હવે તો જુઓ મિત્રો, અવયવીકરણની રીત કઈ છે એ આપણે પહેલા જોવાનું છે। તો અવયવીકરણનો રીતનો મતલબ એવો કે આપણે 9મા ધોરણમાં શીખી ગયા કે કોઈ પણ બહુપદી હોય એના અવયવ કઈ રીતે પાડવા। તો જે એ આપણે અવયવ પાડ્યા એના પરથી આપણે જે સમીકરણનો ઉકેલ મેળવવાનો છે એ રીતને આપણે કેવી કહીશું? અવયવીકરણની રીત કહીશું। જેની અંદર આપણે પ્રથમ દાખલો જોઈએ તો આપણને ખબર પડશે વધારે। તો જો પ્રથમ આપણને શું કીધેલું છે? x નો વર્ગ માઇનસ 3x માઇનસ 10 બરાબર શું છે? 0। તો જુઓ મિત્રો, આનું આપણે સૌપ્રથમ શું કરવાનું? અવયવ પાડવાના। કેમ? તો આપણને શું પ્રશ્નમાં કહેવામાં આવેલું છે કે અવયવીકરણની રીતથી આપણે આ સમીકરણને ઉકેલવાનું છે। તો આપણે સૌપ્રથમ શું કરશું? આના અવયવ પાડશું બહુપદીના, બરાબર। તો જો આના અવયવ કઈ રીતે પડે? તો આપણે પહેલું સ્ટેપ તો એ કરવાનું કે જે x ના વર્ગવાળા સહગુણ x ના વર્ગવાળું પદ છે એનો સહગુણક લેવાનો અને અચળ પદ બેનો ગુણાકાર કરવાનો। અહીંયા કેટલો સહગુણક છે? 1 ગુણ્યા માઇનસ 10 એટલે કેટલા આવશે? માઇનસ 10। તો આપણે અહીંયા લખી દઈએ માઇનસ 10, બરાબર। હવે આપણે ઘડીક વાર નિશાનીને કન્સિડર કરશું નહીં। પહેલાં તો પછી આપણે મધ્યમ પદને જોવાનું। શું જોવાનું? મધ્યમ પદને। મધ્યમ પદ શા માટે જોવાનું? તો હવે હું તમને કહું કે આપણે 10ના એવા ભાગ પાડવાના, 10ના આપણે એવા ભાગ પાડવાના એટલે કે 10ના આપણે એક એવા અવયવ લેવાના કે જેથી એનું સરવાળો અથવા તો બાદબાકી શું થાય? મધ્યમ પદ જેવું આવે। હવે હું શું બોલ્યો? સરવાળો અથવા બાદબાકી કરવાથી શું મળે? આપણને મધ્યમ પદ મળે। પણ એવું જરૂરી કે આપણે સરવાળો બાદબાકી બે લઈ શકીએ? નહીં। શું કરવાનું કે જેથી આપણને મધ્યમ પદ મળે? એ આપણને શું કે જે આપણે આનો અને આનો જે ગુણાકાર કર્યો એ ઉપરથી આપણને ખબર પડે। તો જો આપણે અચળ પદ અને x ના વર્ગના સહગુણકનો ગુણાકાર કર્યો એ આપણને કેવો મળ્યો? માઇનસ મળ્યો। તો એનો મતલબ શું થયો કે આપણે 10ના એવા અવયવ પાડવાના કે જે અવયવની બાદબાકી કરીને આપણને મધ્યમ પદ મળે। ખબર પડી વિદ્યાર્થી મિત્રો? આપણે સરવાળો અથવા તો બાદબાકી કઈ રીતે જોવાનું, બરાબર, આપણે આગળના ઉદાહરણમાં વધારે શીખશું, બરાબર। તો હવે આપણે 10ના એવા ભાગ પાડવાના કે જેની બાદબાકી 3 આવે। તો ચાલો 10ના અવયવ પાડીએ। તો 10ના કયા અવયવ? એટલે 10 ગુણ્યા 1। તો જો આ બેની બાદબાકી કરો તો કેટલા આવે? 10 માંથી 1 જાય એટલે કેટલા વધે? 9। મધ્યમ પદ મળ્યું નહીં। હવે આપણે બીજા અવયવ તો કે 2 ગુણ્યા 5। તો જો તમે આ બેની બાદબાકી કરો તો તમને કેટલા મળે? 5 માઇનસ 2 એટલે કેટલા મળે? 3। તો ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? તો કયો આપણા અવયવ આવશે? 2 અને 5।
તો જો હવે 2 અને 5 માં પાછું આપણે નિશાનીની વાત કરીએ તો જો આપણે શું કરીને આપણે શું માઇનસ મધ્યમ પદ લાવ્યા બાદબાકી કરીને, તો હવે મારે આને માઇનસ રાખવા કે આને માઇનસ રાખવા, તો 2 ને માઇનસ કરવા કે 5 ને માઇનસ કરવા, એ આપણને ક્યાંથી ખબર પડે? મધ્યમ પદની નિશાનીથી. ક્યાંથી ખબર પડે? મધ્યમ પદની નિશાની. મધ્યમ પદની નિશાની શું છે? -3. કેવી છે? સોરી, ખાલી માઇનસ નિશાની છે, બરાબર. તો મધ્યમ પદની નિશાની માઇનસ હોય તો એનો મતલબ શું કે જે મોટું પદ હોય ને એ કેવું હોય? માઇનસ આવે. શું આવે? માઇનસ આવે. તો જે આની અંદર શું હશે? 5 છે એ માઇનસ અને 2 હશે એ કેવા આવશે? પ્લસ. એનો મતલબ શું છો કે 2 માંથી 5 જાય એટલે કેટલા વધે? -3. તો જો આપણને મળી ગયું -3. તો હવે આને લખવાનું કઈ રીતે? તો સીધું સિમ્પલ લખી દેવાનું, x² પ્લસ 2x માઇનસ 5x માઇનસ 10 બરાબર 0. ખબર પડી વિદ્યાર્થી મિત્રો શું કર્યું? સૌપ્રથમ શું કરવાનું? અચળ પદ અને x² સહગુણકનો ગુણાકાર કરવાનો, એના એવા ભાગ પાડવાના કે જેથી જે આપણે ગુણાકાર કર્યો એની નિશાની છે એવી જ રીતે, એટલે કે એ જે ક્રિયા કરીને આપણને મધ્યમ પદ મળે. એટલે કે આપણે અહીંયા નિશાની કેવી છે? માઇનસ. એટલે આપણે બાદબાકીની ક્રિયા કરીને આપણે મધ્યમ પદ લાવવાનું છે. તો જુઓ આપણે અહીંયા શું કર્યું? 2 ને 5 હતા તો આપણે એની બાદબાકી કરી, 2 - 5 અથવા તો 5 - 2 એટલે 3 આવી ગયા. પછી આપણે શું કર્યું કે આ જે નિશાની છે મધ્યમ પદની, એ નિશાની લાવવા માટે આપણે શું કર્યું કે જે મોટી અહીંયા મધ્યમ પદની નિશાની માઇનસ છે એટલે મોટા એ કેવા રાખી દેવાના? માઇનસ. અને આપણે કરવાનું શું હતું? બાદબાકી. એટલે 1 માઇનસ તો 1 પ્લસ. ખબર પડી વિદ્યાર્થી મિત્રો આ પદ કઈ રીતે આવ્યું? હવે શું કરવાનું કે આમાંથી કોમન લઈ લેવાના. શું? 2 ના ભાગ પાડી દેવાના. એટલે કે 2 ને આપણે પદને લઈ લેવાના અને એમાંથી કોમન કાઢી લેવાના. તો જો આ 2 પદ છે એમાંથી કોમન શું નીકળે? x. તો આપણે કોમન કાઢી લીધું x. તો અહીંયા વધ્યું શું? x વત્તા 2. અહીંયાથી શું કોમન કાઢીએ આપણે? -5. શું કાઢીએ? -5. તો અહીંયા શું વધશે? -5 ભાગાકારમાં જાય એટલે x. પછી એ માઇનસ તો બહાર નીકળી ગયો એટલે અહીંયા શું થઈ જશે? પ્લસ. પછી 10 ભાગ્યા 5 એટલે કેટલા આવશે? 2 બરાબર શું આવશે? 0. તો જુઓ હવે આપણી પાસે કયા પદ છે? આ 2 પદ થયા. એની અંદરથી x + 2 કોમન છે એટલે આપણે x + 2 કોમન કાઢી લઈએ, બરાબર છે. તો x + 2. તો વધ્યું શું? x - 5. તો અહીંયા શું આવશે? x - 5 બરાબર શું આવશે? 0. તો હવે શું કરવાનું? તો જુઓ કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર ક્યારે 0 થાય? કે જ્યારે આ એક સંખ્યા 0 હોય અથવા તો બીજી સંખ્યા 0 હોય અથવા તો બંને 0 હોય. તો આપણી પાસે કેટલી પોસિબિલિટી આવી? x + 2 બરાબર 0 હોય અથવા તો x - 5 બરાબર 0 થાય. ખબર પડી મિત્રો? અહીંયા સુધી તો આપણે ધોરણ 10 માં જોઈ ગયા શું કે અવયવ પાડવાના હતા બહુપદીના. તો અહીંયા સુધી તો આપણે અવયવ પાડતા આપણને આવડતા જ હતા. હવે આપણે શું કરવાનું છે? ઉકેલ મેળવવાનો છે. ઉકેલ મેળવવા માટે આપણે શું કરવાનું કે આ જે બે બહુપદી છે, બરાબર, એટલે કે જે બે સંખ્યા છે આપણી પાસે એ 0 ક્યારે થાય? એ બેનો ગુણાકાર 0 ક્યારે થાય? જ્યારે બેમાંથી કોઈ એક સંખ્યા 0 હોય ત્યારે. તો આપણે શું કરી દીધું? આ સંખ્યા બરાબર 0 લઈ લીધા અને આ સંખ્યા બરાબર 0 લઈ લીધા, બરાબર છે. તો હવે શું કરવાનું? આને આપણે x ની કિંમત ગોતી લેવાની. તો x બરાબર શું મળે? +2 સામેની બાજુ જાય એટલે -2 બરાબર. એવી જ રીતે અહીંયા કરવાનું, x બરાબર -5 સામેની બાજુ જાય એટલે +5. તો જુઓ આપણને જે આપેલું સમીકરણ હતું એના બે ઉકેલ મળ્યા. કયા કયા? -2 અને 5. ખબર પડી વિદ્યાર્થી મિત્રો કઈ રીતે દાખલા ગણવાના? એવી જ રીતે આપણે હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. તો એમાં આપણને શું કહેવામાં આવેલું છે? તો પ્રશ્ન 2 માં શું આપેલું છે? 2x² + x - 6 બરાબર 0. તો આપણે શું કરવાનું? સૌપ્રથમ અચળ પદ અને x² સહગુણકનો ગુણાકાર કરવાનો. 2 × -6 કેટલા થશે? -12. હવે આપણે શું કરવાનું? 12 ના એવા ભાગ પાડવાના કે આપણને મધ્યમ પદ મળે, બરાબર છે. મધ્યમ પદ કઈ રીતે મળવું જોઈએ આપણને ક્યાંથી ખબર પડશે? તો જે ગુણાકારની નિશાની છે એ કેવી છે? માઇનસ. એટલે આપણે બાદબાકીની ક્રિયા કરીને આપણે શું લાવવાનું છે? 1 લાવવાનું છે, બરાબર. તો જો 12 ના ભાગ પાડીએ તો કયા કયા 12 ના ભાગ પડે? 12 × 1 6 × 2 અને બીજો આવે 3 × 4. તો આ બેનો બાદબાકી કરો એટલે કેટલી આવશે? 11. આ બેની બાદબાકી કરો એટલે 4. આ બેની બાદબાકી કરો એટલે 1. તો આપણું જે અવયવો છે કામના એ કયા હશે? 3 અને 4. હવે આપણે શું કરવાનું? આપણે શું કરવાનું છે? બાદબાકી કરીને આપણે શું લાવવાનું હતો? મધ્યમ પદ લાવવાનું છે. એટલે એક પદ માઇનસ હશે, એક પદ પ્લસ હશે, બરાબર. તો જો આપણે મધ્યમ પદની નિશાની શું છે? પ્લસ. એટલે કે જે આમાં મોટા હશે એ કેવા હશે? પ્લસ. તો નાના હશે ઓટોમેટિકલી શું થઈ જાય? માઇનસ. કેમ? તો કે આપણે બાદબાકી કરીને જવાબ લાવવાનો છે. તો આપણે કઈ રીતે લખશું? તો જુઓ 2x² + 4x - 3x - 6 બરાબર 0. હવે તમને એમ થાય કે આ 3x અહીંયા લઈ લીધા હોય +4x આ બાજુ લઈ લીધા હોય તો ચાલે? હા ચાલે, બરાબર છે. એ પણ તમે કરી શકો, પણ આપને સારું આપણા માટે યોગ્ય હોય એ કરાય. કેમ? તો કે જુઓ અહીંયા 2 અને આ 4 માંથી 2 કોમન નીકળી જાય એટલે અહીંયા શું વધશે? ખાલી x.
ખબર પડી વિદ્યાર્થી મિત્રો? એટલે આપણે આ રીત લીધેલી છે. અહીંયા આપણે અહીંયા એટલે પ્લસ 4x આગળ લીધેલા છે. તો હવે આપણે કરીએ તો જુઓ અહીંયાથી શું કોમન નીકળશે 2x. તો 2x આપણે કોમન કાઢી લીધા તો અહીંયા શું વધશે x વત્તા આમાંથી 2x કોમન કાઢી લીધા તો 2x ભાગાકાર કરો 4x ભાગ્યા 2x એટલે શું વધશે 2. એવી જ રીતે અહીંયાથી શું કોમન નીકળે માઇનસ અને અહીંયા 6 માં શું રહેલું હોય 3 રહેલા હોય એટલે 3 કોમન નીકળી જાય તો -3 આપણે કોમન કાઢી લીધા તો અહીંયા શું વધ્યું x -7 બરાબર. તો એ કેવા થઈ ગયા પ્લસ -6 છે એ કેવા થઈ જશે પ્લસ. કેમ તો કે આગળ માઇનસ કોમન કાઢી લીધા 6 ભાગ્યા 3 કરો એટલે 2 બરાબર છે તો 0. તો જો હવે આ બે પદમાંથી આ બે પદ છે એમાંથી શું કોમન નીકળશે x + 2. એવી જ રીતે પછી વચ્ચે શું 2x - 3 બરાબર 0. હવે આપણે શું કરવાનું આના બરાબર 0 અથવા તો આના બરાબર 0 એટલે કે x + 2 બરાબર 0 અથવા તો 2x - 3 બરાબર 0. તો આપણને x બરાબર શું મળે -2 અથવા તો x બરાબર શું મળશે 3/2. ખબર પડી વિદ્યાર્થી મિત્રો કઈ રીતે દાખલા ગણવાના આવડા અવયવવાળા? ખબર પડે છે ને વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 3 માં આપણને શું કહેવામાં આવેલું છે? વર્ગમૂળમાં 2x² + 7x + 5 વર્ગમૂળમાં 2 બરાબર 0. તો આનું સૌપ્રથમ આપણે શું કરવાનું? અચળ પદ અને x ના વર્ગના સહગુણકનો ગુણાકાર કરવાનો. વર્ગમૂળમાં 2 ગુણ્યા 5 વર્ગમૂળમાં 2 કરો એટલે શું થશે કે આ 5 તો આમ નમ 5 ગુણ્યા વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 એટલે કેટલા થઈ જશે 2. તો કેટલા આવશે 10. તો આપણે 10 ના એવા ભાગ પાડવાના કે જેથી આપણને મધ્યમ પદ મળે. એટલે કે 10 ના એવા ગોતવાના આપણને શું મળે મધ્યમ પદ 7. પણ આપણે શું કરવાનું છે સરવાળો. કેમ? આગળનો ગુણાકાર કેવો આવ્યો? સરવાળો નથી પોઝિટિવ આવ્યો બરાબર એટલે કે વત્તાવાળો આવ્યો. એટલે આપણે કઈ ક્રિયા કરવાની છે? સરવાળાવાળી ક્રિયા કરવાની છે. તો આપણે 10 ના એવા ભાગ પાડીએ કે જેનો જવાબ શું આવે 7 આવે. તો જુઓ 10 એકા 10 એટલે 11 થઈ જશે અને 5 ગુણ્યા 2 એટલે કેટલા આવશે 7 બરાબર. 5 ગુણ્યા 2 એટલે 5 + 2 બરાબર 7. તો આપણે લાવવાના હતા કેટલા 7 આવી ગયા. હવે જુઓ આમાં કઈ નિશાની રાખવી? તો અહીંયા મધ્યમ પદની નિશાની કેવી છે પ્લસ બરાબર. તો અહીંયા કેવી બેયની નિશાની આવશે પ્લસ પ્લસ. કેમ? આપણે સરવાળો કરવાનો છે. તો અહીંયા આપણે લખી દેવાનું વર્ગમૂળમાં 2x² + 2x + 5x + 5 વર્ગમૂળમાં 2 બરાબર 0. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ તમે 5x ને આ બાજુ લખો તો કોમન તમે શું કાઢો? ખાલી x નીકળે બરાબર. અહીંયા આપણે વર્ગમૂળમાં 2x પણ બારું નીકળી જાય એટલે આપણે શું કર્યું 2x ને આગળ રાખ્યા બરાબર. હવે જો આમાંથી શું કોમન નીકળશે વર્ગમૂળમાં 2x. તો અહીંયા શું વધ્યું x વત્તા અહીંયા શું વધશે વર્ગમૂળમાં 2. કેમ? તો કે વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 કરો એટલે કેટલા થઈ જાય 2. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? અહીંયાથી શું નીકળશે કોમન 5. તો અહીંયા શું વધ્યું x વત્તા વર્ગમૂળમાં 2 બરાબર શું આવશે 0. તો જુઓ અહીંયા શું વધશે? અહીંયા બીજું શું કોમન નીકળશે x વત્તા વર્ગમૂળમાં 2. તો હવે શું વધ્યું વર્ગમૂળમાં 2x વત્તા 5 બરાબર શું આવે 0. તો કાં તો આ પદ બરાબર 0 કાં તો આ પદ બરાબર 0. તો આપણને x બરાબર શું મળશે માઇનસ વર્ગમૂળમાં 2 અથવા તો બીજું આપણને x બરાબર શું મળશે આ પ્લસમાં સામેની બાજુ જાય એટલે માઇનસ બરાબર અને માઇનસ છેદમાં અહીંયા ગુણાકારમાં સામેની બાજુ જાય એટલે ભાગાકારમાં. તો શું મળશે -5/વર્ગમૂળમાં 2. તમે એક સ્ટેપ વધારે લખજો બરાબર. આપણે ટાઈમ બચે એટલે આપણે એક સ્ટેપ કાઢી નાખેલું છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 4. તો આપણને ચોથો પ્રશ્ન શું આપેલો છે 2x² - x + 1/8 બરાબર 0. તો આની અંદર આપણે શું કરવાનું હું તમને ફટાફટ સમજાવી દઉં. આ બેનો ગુણાકાર કરો એટલે કેટલા આવે 1/4. હવે 1/4 ના આપણે એવા એવું પાડવાના કે જેથી એનો સરવાળો કેવો આવે 1 આવે. શું આવે 1 આવે. કેમ મેં આવું કર્યું? કારણ કે આનો ગુણાકાર કેવો આવ્યો પોઝિટિવ એટલે કે ધન આવ્યો. તો આપણે શું કરવાનું સરવાળો કરીને આપણને મધ્યમ પદ લાવવાનું. મધ્યમ પદમાં શું છે પ્લસ 1 છે બરાબર. તો 1 લાવવા માટે આપણે શું કરશું આનો અવયવ પાડશું એને સરવાળો કેટલા આવવો જોઈએ 1 આવવો જોઈએ. તો 1/4 ના કયા અવયવ પડે 1/2 ગુણ્યા 1/2 એટલે 1/4 કહેવાય કે ન કહેવાય? કહેવાય. તો જુઓ આ બેનો સરવાળો કરો એટલે કેટલા આવે 1 આવે બરાબર. હવે જુઓ અહીંયા મધ્યમ પદની નિશાની શું છે માઇનસ. તો બંને કેવા આવશે માઇનસ. કેમ? તો કે આપણે સરવાળો કરવાનો છે. તો આનો જવાબ શું આવશે 2x² - 1/2x - 1/2x + 1/8 બરાબર 0. તો જુઓ વિદ્યાર્થી મિત્રો આની અંદરથી કોમન શું નીકળશે? તમને જો એક દ્રષ્ટિએ એવું દેખાય કે આની અંદર તો કાંઈ સરખું છે જ નહીં એટલે કાંઈ બારું કાઢે જ નહીં કોમન નીકળે જ નહીં ખાલી x કોમન નીકળે બરાબર. તો એવું કરવાનું નહીં. આપણે શું કરીએ કે આનો સહગુણક પણ કોમન કાઢી લઈએ. શું કરી દઈએ આનો સહગુણક પણ કોમન કાઢી દઈએ એટલે આપણે શું કાઢી દઈએ 2 અને x તો આપણા છે જ બરાબર. તો 2x ને આપણે કોમન કાઢી લીધા તો અહીંયા શું વધશે x
માઇનસ અહીંયા હતું શું 1/2 આપણે કાઢ્યું શું 2 કોમન કાઢી લીધા એટલે આપણે અંશ અને છેદને શું કર્યો બંને 2 વડે ગુણ્યો જેની અંદર 2 આપણે કોમન કાઢી લીધા તો છેદમાં શું વધ્યું 1/4 એટલે અહીંયા શું આવશે 1/4x ખબર પડી વિદ્યાર્થી મિત્રો આ કેમ કર્યું મેં અંશ અને છેદને 2 વડે ગુણી દીધા બરાબર જેની અંદરથી જે અંશના જે 2 છે એ તો કોમન કાઢવામાં નીકળી ગયા તો છેદના 2 વધ્યા એ એમને તો 1/2 ગુણ્યા 2 એટલે કે 1/4x બરાબર એવી જ રીતે માઇનસ હવે અહીંયા આપણે શું કરીએ x ના સહગુણકને કોમન કાઢી લઈએ એટલે શું આવશે 1/2 ને આપણે કોમન કાઢી લીધી તો અહીંયા શું વધશે x બરાબર હવે અહીંયા માઇનસ કોમન કાઢી લીધું તો અહીંયા પ્લસ છે તો અહીંયા શું આવશે માઇનસ 1/4 છે એની અંદરથી આપણે 1/2 કોમન કાઢી લીધું એટલે એનો મતલબ શું છો કે આને શું લખાય 4 ગુણ્યા 2 તો 1/2 આપણે કોમન કાઢી લીધું તો વધ્યું શું 1/4 બરાબર અહીંયા x નહીં આવે સોરી બરાબર 0 તો જુઓ હવે આપણે x માઇનસ 1/4 બંનેમાંથી કોમન નીકળી જાય એટલે શું આવશે x માઇનસ 1/12 કોમન કાઢી લીધું તો વધ્યું શું 2x માઇનસ 1/2 બરાબર 0 હવે તો તમને ખબર પડી ગઈ ને x ની કિંમત કઈ રીતે મળશે x બરાબર 1/4 અથવા તો x બરાબર માઇનસ 1/2 છે સામે બધું જાય એટલે પ્લસ અને પ્લસ 1/2 અહીંયા 2 ગુણાકારમાં સામે બધું જાય એટલે ભાગાકારમાં એટલે શું આવશે 1/4 તો 2 x ની 2 વેલ્યુ મળી કઈ 1/4 1/4 બે કેવી આવી સમાન તો આ ખોટું છે નહીં આ સાચું જ છે બરાબર એવી જ રીતે આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ જોઈ લો અહીંયા કઈ રીતે લખેલું છે બરાબર અહીંયા શું વધ્યું x માઇનસ 1/12 કોમન 1/4 કોમન બરાબર તો વધ્યું શું 2x માઇનસ 1/2 તો x બરાબર શું મળ્યું 1/4 અથવા તો x બરાબર 1/4 1/4 કઈ રીતે હવે અહીંયા માઇનસ સામે બધું જાય એટલે પ્લસ 1/2 2 ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં છે એટલે 1/2 ગુણ્યા 1/2 એટલે કેટલા આવશે 1/4 ખબર પડી તો x ની 2 વેલ્યુ કેવી મળી 1/4 અને 1/4 હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 5 તો જુઓ આ જે પ્રશ્ન છે એમાં આપણે શું કરશું પહેલાં તો x ના વર્ગનો સહગુણક અને અચળ પદનો ગુણાકાર 100 ગુણ્યા 1 એટલે કેટલા આવશે 100 કેવા પોઝિટિવ બરાબર એટલે આપણે શું કરવાનું સરવાળો કરીને આપણે શું લાવવાનું મધ્યમ પદ લાવવાનું છે કોનો સરવાળો કે 100 ના અવયવનો તો 100 ને કઈ રીતે લખાય 100 ગુણ્યા 1 બરાબર એવી જ રીતે બીજું શું લખાય 20 ગુણ્યા 5 એવી જ રીતે ત્રીજું શું લખાય 10 ગુણ્યા 10 તો જો આટલા અવયવ લખ્યા આપણે એમાંથી જો 10 + 10 એટલે કેટલા થઈ ગયા 20 ખબર પડી ગઈ તો અહીંયા જો મધ્યમ પદની નિશાની શું છે માઇનસ તો અહીંયા 2 ની નિશાની કેવી આવશે માઇનસ કેમ આપણે સરવાળો કરવાનો છે તો આને શું લખાય 100x² માઇનસ 10x માઇનસ 10x પ્લસ 1 બરાબર 0 હવે આગળની જે ક્રિયા છે એ હું તમને જાતે હોમવર્ક કરવા આપું છું બરાબર છે હવે આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ તો જો પ્રશ્ન નંબર 2 માં આપણને શું કહેવામાં આવેલું છે કે ભાઈ ઉદાહરણ 1 માં આપેલા પ્રશ્નોને ઉકેલ અન્ય રીતે મેળવો તો આપણે જે ઉદાહરણ 1 છે બરાબર એની અંદર 2 ઇક્વેશન મેળવેલા છે શું મેળવેલું છે 2 દ્વિઘાત સમીકરણ મેળવેલા છે એ જે 2 સમીકરણ મળેલા છે આપણે એનું આપણે અવયવીકરણની રીતથી આપણે શું કરવાનું છે ઉકેલ મેળવવાનો છે જેની અંદર પહેલું સમીકરણ કયું છે x² માઇનસ 45x વત્તા 324 બરાબર શું આપેલું છે 0 તો હવે આપણે શું કરવાનું 1 અને 324 નો ગુણાકાર કરવાનો કેટલો આવે 324 તો 324 ના એવા ભાગ પડવાના કે જેનો સરવાળો કેટલો આવે -45 આવે એટલે કે ખાલી 45 આવે પછી બંનેને આપણે શું કરી દઈશું માઇનસ તો 324 ના કેવા ભાગ પડવાના એવા ભાગ પડવાના કે જેથી એનો બેનો સરવાળો એટલે કે અવયવોનો સરવાળો કેટલો આવે 45 તો 324 એટલે શું થાય 36 ગુણ્યા 9 એટલે 36 નવા કેટલા થાય 324 તો જો આ બેનો સરવાળો કરો એટલે કેટલો આવે 45 આવે બરાબર મધ્યમ પદની નિશાની શું છે માઇનસ તો આ બંને કેવા આવશે માઇનસ હવે આગળ તમને કરતા આવડે ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો તો આ દાખલો પણ તમારે જાતે કરવાનો છે એવી જ રીતે આપણે બીજો જોઈએ એની અંદર તો બીજામાં આપણને શું આપેલું છે સમીકરણ x² માઇનસ 55x વત્તા 750 બરાબર 0 તો જુઓ અહીં પણ કોપી ટુ કોપી આ બેનો ગુણાકાર કરવાનો એટલે શું આવે 750 હવે કેવા પ્લસ 750 એટલે આપણે સરવાળાની ક્રિયા કરવાની છે કોની તો કે 750 ને એવા અવયવ પાડવાના કે જેનો સરવાળો કેટલો આવે 55 આવે તો જુઓ એના અવયવ કયા 30 ગુણ્યા 25 બરાબર તો જુઓ 750 ની શું લખાય 30 ગુણ્યા 25 તો આ બેનો સરવાળો કેટલો આવે 55 તો જો આપણે નિશાની કઈ રાખવાની માઇનસ કેમ તો કે મધ્યમ પદની નિશાની કેવી છે માઇનસ તો આ બંને પણ કેવા આવશે માઇનસ ખબર પડી વિદ્યાર્થી મિત્રો આ દાખલો પણ તમારે જાતે કરવાનો છે જો તમને આ દાખલા ન આવડે તો નીચે મને કોમેન્ટમાં જણાવજો બરાબર છે અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ જોડે શેર કરી દેજો લાઈક કરી દેજો અને જો તમે હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો